જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતી જાયકા બાય જેડીમાં તમારું હાર્દિક સ્વાગત છે। મિત્રો, શિયાળો નજીક આવી રહ્યો છે। સવારે ઠંડી અને બપોરે ગરમી વર્તાય છે। આવા ઋતુ પરિવર્તનના સમયમાં શરદી ખાંસીની સમસ્યા લગભગ બધાને સતાવે છે અને એના લીધે શરીર દુખવું, તાવ, ગળામાં ખરાશ વગેરે સમસ્યાઓ પણ સતાવે છે। તો આ બધી સમસ્યાઓથી રાહત મળે એવો એક ઉકાળો આજે હું લઈને આવી છું અને એ ઉકાળો બનાવવા માટે આપણે સૌ પ્રથમ આદુ જોઈશે। અહીંયા મેં 1 ઇંચનો ટુકડો લીધો છે આદુને, જેને મેં છોલીને ધોઈ લીધો છે અને હવે આપણે એને ખાંડી લઈશું। જુઓ મિત્રો, આપણું આદુ ખંડાઈ ગયું છે। તમે આની જગ્યાએ આદુનો રસ પણ લઈ શકો છો। ત્યારબાદ હવે આપણે એક વાસણ લઈશું અને તેમાં લગભગ 1 મગ જેટલું પાણી નાખીશું અને એમાં આપણે જે આદુ વાટીને રાખ્યું છે એ ઉમેરીશું। ત્યારબાદ મેં અહીંયા પર 8 થી 10 તુલસીના પાન લીધા છે, જેને મેં પાણીમાં પલાળી રાખ્યા છે। તેને પણ આપણે ધોઈને અંદર ઉમેરી દઈશું। એના પછી મેં અહીંયા પર 4 થી 5 લવિંગ લીધા છે। મિત્રો, લવિંગ આપણે એવા લેવાના છે જેને ફૂલ હોય। હવે આપણે ગેસ ચાલુ કરીને આ પાણીને ઉકળવા મૂકીશું। એક ઉભરો આવે પછી ગેસ ધીમો કરીને લગભગ પાણી અડધું થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે। પાણી પ્રમાણમાં ઉકળીને અડધું થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને આ પાણીને ગાળી લઈશું। ગાળી લીધા પછી પાણીને આપણે થોડું ઠંડુ થવા દઈશું। પાણી ઠંડુ થઈ ગયું છે। હવે આપણે એમાં 1/4 ચમચી સિંધા લૂણ નાખીશું। ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલસ્પૂન મધ ઉમેરીશું। હવે આ બંને વસ્તુને આપણે મિક્સ કરી લઈશું। તો મિત્રો, આપણો ઉકાળો બનીને તૈયાર છે। આ ઉકાળામાં તમે મધની જગ્યાએ દળેલી સાકર પણ ઉમેરી શકો છો અને આદુની જગ્યાએ સૂંઠનો પાવડર અડધી ચમચી લઈ શકો છો। ઘરમાં જેને પણ શરદી, ખાંસી, ટોન્સિલ્સ, ગળામાં ખરાશ આદિને લીધે શરીર દુખતું હોય, તાવ આવતો હોય વગેરે તકલીફોમાં આ ઉકાળો સવાર સાંજ 2-3 દિવસ સુધી પીવડાવવો। તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયો બીજા જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં। આવજો।